जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव बिहारी, जय राधा माधव कुंज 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 बिहारी, गोपी जन वल्लभ गिरिवर आ, गोपी जन वल्लभ गिरिवर धारी, गोपी जन वल्लभ गिरिवर धारी, जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज यशोदानंदन ब्रज जन रंजन, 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 यमुना तीर वन चारी, यमुना तीर वन चारी, यमुना तीर वन चारी, जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी। जय राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी, भज गोविंद गोविंद गोपाला
भज मुरली मनोहर नंद लाला भज मुरली मनोहर गाइए भज मुरली मनोहर नंद लाला भज मुरली मनोहर नंद लाला भज गोविंद गोविंद भज मुरली मनोहर नंद लाला भज मुरली गाइए भाव से भज मुरली मनोहर नंद लाला भज मुरली मनोहर भज गोविंद भज गोविंद गोविंद गोपाला भज गोविंद गोविंद गोपाला जय जय नंद यशोदा दुलारी गिरिवर धारी गोपाल जय जय नंद यशोदा गोपाल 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 भाव से गाइए गोपाल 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 जय जय नंद यशोदा दुलार गिरिवर धारी गोपाल जय जय नंद यशोदा दुलार गिरिवर धारी गोपाल हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा प्रेम से गाइए पवित्र महामंत्र हरे राम राम राम
हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम हरे राम हरे राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम हरे राम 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 श्याम सुंदर राधा श्याम सुंदर राधा श्याम सुंदर राधे राधा श्याम सुंदर जगन्नाथ जगन्नाथ बलदेव जय शोभ राजा राम राजा राम पतित पावन सीता जय श्री श्री गौर निताय प्रभुपाद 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 वशिल प्रभुपाद नितय गौर हरि बोल हरि बोल हरि बोल नितय गौर हरि बोल
धर्म हरि नाम संकीर्तन की जय। ग्रंथ राज श्रीमद् भागवतम महापुराण की, शील प्रभुपाद की, निताय गौर प्रेमानंदे। आराध्यो भगवान ब्रजेशतनय तदधाम वृंदावन रम्या काचिदुपासना ब्रज बधो वर्गेणया कल्पिता श्रीमद्भागवतम् प्रमाणममलम् प्रेमापुमतो महा शिचैतन्य महाप्रभो मत्मिदं तत्रादरो नह पर शिचैतन्य महाप्रभो मत्मिदं तत्रादरो नह पर वंशी विभूषित करा नवनीरदाबा पीतांबर दरुणबिम बफल पूर्णेन्दु सुंदर मुखा अरविंद नेत्रा कृष्णात् परम किमपि तत्व अहम् न योऽन्तः प्रवेश मम वा च मीमां प्रसुप्ता सञ्जीवयत्यखिलश तिधर स्वधा अन्यांश्च हस्तचरण श्रवणत्वगादि प्राणान् नमो भगवते पुरुषाय तो करारविन्दे न पदारविन्दम् मुखारविन्दे विनिवेशयन्तम् वटस्य पत्र शपुटेशयानं बालं मुकुन्दं मनसा स्मरा श्रीकृष्ण गोविन्द हरे मुरारे नाथ नारायण वासुदेव
जिहवे पिबत्स्वा मृत में तदेव गोविंद दामो धर्माधवे। जय जय श्री राधा रमण, जय जय नवल किशोर, जय गोपी चित चोर प्रभु, जय जय माखन चोर। श्री कृष्ण चंद्र भगवान की श्रील प्रभुपाद। उपस्थित समस्त भागवत प्रेमी, सनातन धर्मी भक्तगण, असपाने सुशोभित करनार समस्त अतिथि मेहमानगण, सौराष्ट्र न्यूज चैनल ना माध्यमे आ कथानु श्रवण करनार समस्त श्रोताओ भाइयों तथा बहनों, श्रीमद भागवत कथाना आ प्रथम दिवस मा आप सौना चरणों मा मारा प्रणाम। परम सौभाग्य गुजरात स्वराष्ट्रनी धरती पर भावनगर जिल्लाना अबुधेल गाम मा जेताणी परिवार द्वारा श्रीमद भागवत कथा नु सुंदर आयोजन आ गाम नु नाम बुधेल राखवामां आव्युं छे। संस्कृत व्याकरण अनुसार बुधेल नो अर्थ थाय बुद्धिमान। भगवान ना अनेको अवतारों मा भगवान विष्णु नो कलियुग मा सुंदर एक अवतार थयो, जेमनु नाम हतु बुद्ध। सुखदेव गोस्वामी महाराज परीक्षित ने कहे छे, एवं व्यवसिता बुद्धि। हे परीक्षित, आज तमे बुद्धिमान बिना छो। आ संसार मा बुद्धिमान व्यक्ति ई छे जरे सुंदर भागवत कथा नु आयोजन थयु होय त्यारे पोताना समस्त कार्यो ने छोड़ी અને જે ભાગવત કથાનું શ્રવણ કરે, સમસ્ત કાર્યોને ગૌણ રાખી શ્રીમદ ભાગવત કથાને પ્રમુખ સમજે, એવા વ્યક્તિને સુખદેવ ગોસ્વામી બુદ્ધિમાન કહે છે। બુધેલ ગામના બુદ્ધિમાન શ્રોતાઓ
આજે આ સભામાં ઉપસ્થિત છે ત્યારે હું પણ આપ સૌને ધન્યવાદ આપું કે આપ સૌ અનેકો કાર્યમાં વ્યસ્ત હશો, પણ આ ભાગવતને પોતાનું સમજી ભાગવત પ્રત્યે પ્રેમ વ્યક્ત કરતા આપ આ સભામાં ઉપસ્થિત થયા છો. શ્રીમદ ભાગવત કથા પ્રારંભ કરતા પહેલા આપણે બધા આરાધ્ય ભગવાન બ્રજેશ તનય સર્વ અવતારી સર્વોપરી પિતાંબરધારી સુદર્શન ચક્રધારી દ્વારકાધીશ ભગવાન કૃષ્ણના ચરણોમાં પ્રણામ કરીએ અને સાથે ભગવાન શ્રી કૃષ્ણની પરમ પ્રિયા શ્રીમતી રાધા રાણીના ચરણોમાં વંદન કરીએ. તત્પશ્ચાત આ જગતના નાથ કળિયુગના દેવ આજે પણ પુરુષોત્તમ ક્ષેત્ર શ્રી જગન્નાથપુરીમાં બિરાજમાન છે એવા ભગવાન જગન્નાથના ચરણોમાં શત શત વંદન કરીએ. સાત દિવસ આ ભાગવત કથાનું આયોજન, આ ભાગવત કથા નિર્વિઘ્ન સંપન્ન થાય માટે ગજાનન ગણપતિ મહારાજના ચરણોમાં નમન કરીએ. ગજાનનમ ભૂત ગણાધિ સેવિતમ કપિથ જાંબુ ફલચારુ ભક્ષણમ ઉમા સુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. જે સમસ્ત વિઘ્નોના દેવ છે એવા ગણેશજીના ચરણોમાં નમન કરીએ. અને ગણેશજી જેની કૃપાથી જેના ચરણોમાં નમન કરી આશીર્વાદ કૃપા પ્રાપ્ત કરી અને આ સંસારના સમસ્ત વિઘ્નોને હરવાની શક્તિ પ્રાપ્ત કરે છે. સાક્ષાત બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે, યતપાદ પલ્લવ યુગ વિનિધાય કુંભ દ્વંદે પ્રણામ સમયે સગણાધિરાજ. ગજાનન ગણપતિ મહારાજને જેના ચરણોમાં વંદન કરી સંસારના વિઘ્નોને હરવાની શક્તિ પ્રાપ્ત કરે છે એવા ભગવાન વિષ્ણુના દિવ્ય અવતાર વિઘ્ન વિનાશક નરસિંહદેવ ભગવાનના ચરણોમાં પ્રણામ કરીએ, કે જેથી આ સાત દિવસનું આયોજન નિર્વિઘ્ન સંપન્ન થાય. ત્યારબાદ કલી પાવન અવતાર પરમ કરુણા વરુણાલય શ્રી ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં પ્રણામ કરીએ અને ત્યાર પછી અમારા પરમ ગુરુ જેમની કૃપાથી માત્ર ભારતમાં જ નહીં આ ભાગવત ભગવદ્ ગીતા રામાયણ જેવા ગ્રંથનો
આખા વિશ્વ બ્રહ્માંડમાં પ્રચાર થયો, જેમની કૃપાથી આખી દુનિયામાં લાખો કરોડો લોકો ભગવાનનું નામ લેતા થયા, જેમની કૃપાથી દુનિયાના સમસ્ત જીવો ભાગવતને સમજતા થયા, જેમની લેખનીને વાંચી, જેની સંસ્થાનો છત્ર સમાન સહારો લઈ આજે અમે ભક્ત બન્યા છીએ, એવા ઇસ્કોન સંસ્થાના સંસ્થાપક આચાર્ય કૃષ્ણ કૃપાશ્રી મૂર્તિ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. તત્પશ્ચાત મારા ગુરુદેવ જેના સાનિધ્યમાં બેસી ભાગવતને સમજતા થયા, જેમની કૃપા અને આજ્ઞાથી આજે વ્યાસ મંચ ઉપર બેસવાનો સાહસ કરીએ છીએ, જેમણે ગૌડીય મધ્વ બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાયમાં અમને દીક્ષિત કર્યા, એવા વ્રજ વૃંદાવન વાસી ભાગવત ભૂષણ ભાગવત પ્રધાન જેમનું જીવન ભાગવત છે, એવા પ્રાતઃ સ્મરણીય પરમ આદરણીય પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સાથે સાથે આ સંસારના સમસ્ત દ્રિષ્ટ અદ્રિષ્ટ દેવી દેવતા તુલસી મહારાણી આ સમસ્ત મહાનુભાવના ચરણોમાં કોટી કોટી નમન, અને અંતે આ સભામાં ઉપસ્થિત આપ સૌ શ્રોતાઓના ચરણોમાં પ્રણામ કરું કે આપ સૌ શ્રોતાગણ મને આશીર્વાદ આપો, કૃપા કરો કે જેથી આપની કૃપાથી આપના આશીર્વાદથી આપના અનુગ્રહથી 7 દિવસ સુધી તમને ભાગવત કથા સંભળાવવાનો પ્રયાસ કરી શકું. દીધા આશીર્વાદ. પરમ મંગલમય પરાત્પર અખિલેશ્વર અકારણ કરુણા વરુણાલય ભક્ત વાંછિત કલ્પતરુ પિતાંબરધારી સુદર્શન ચક્રધારી અખિલ બ્રહ્માંડ નાયક શ્યામ સુંદર ભગવાન શ્રી કૃષ્ણની વાંગમય મૂર્તિ છે આ ભાગવત. આ ભાગવત કોઈ સાધારણ ગ્રંથ નહીં, આ ભાગવત સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે, અને આ ભાગવતનું શ્રવણ કરવા માટે પુણ્ય જોઈએ, સુકૃતિ જોઈએ. શ્રી વેદવ્યાસ મુનિ પદ્મ પુરાણમાં લખે છે, ભાગ્યો દયેન બહુ જન્મ સમાર્જિતે ન સત્સંગમ ચ લભતે પુરુષઃ યદાવય. ભાગવત સાંભળવું, ભાગવતમાં બેસવું આ સાધારણ વ્યક્તિની વાત નથી. શ્રીમદ ભાગવત ઈ જ વ્યક્તિ સાંભળી શકે, ભાગવતના સાનિધ્યમાં ઈ જ બેસી શકે જેણે પૂર્વ જન્મમાં બહુ પુણ્ય કર્યા હોય, બહુ સુકૃતિ કરી હોય. ઘણીવાર
ભાગવતનું આયોજન થાય અને પછી આમંત્રણ પત્રિકા બને અને મેં એવું લખે કે અમારા પિતૃઓના મોક્ષાર્થે, અમારા પિતૃઓના પુણ્યાર્થે ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે, કૃપયા કરી આપશો સહપરિવાર ભાગવત કથામાં પધારશો જી. પિતૃઓના પુણ્યાર્થે તત્વત જોવામાં આવે તો પિતૃઓના પુણ્યાર્થે ભાગવતનું આયોજન નથી થતું. આ ભાગવત કથાનું શ્રવણ કરવાથી કે પછી ભાગવત કથાનું આયોજન કરવાથી પિતૃઓને પુણ્ય મળે નહીં. તત્વતઃ ભાગવત સાંભળવાથી પિતૃઓને પુણ્ય નથી મળતું. ભક્તો, પિતૃઓએ પૂર્વ જન્મમાં બહુ બહુ પુણ્ય કર્યા હોય ત્યારે ભાગવતનું આયોજન થાય છે. આપણા પૂર્વજોએ, આપણા પિતૃઓએ પુણ્ય કર્યા હોય ત્યારે એમના વંશજો, એમના સંતાનો ભાગવતનું આયોજન કરી શકે, ભાગવત સાંભળી શકે. પુણ્યનું ફળ છે ભાગવત. પિતૃઓના પુણ્ય હોય કે પછી આપણે આપણા જીવનમાં કંઈ પુણ્ય કર્યા હોય તો એ સત્કર્મ, એ પુણ્યનું ફળ છે ભાગવત કથા શ્રવણ કરવી. પુણ્યનું ફળ ભાગવત, તો પછી ભાગવતનું ફળ શું? આ ભાગવત સાંભળવાનું ફળ શું છે? પુણ્યનું ફળ ભાગવત અને ભાગવત શ્રવણ કરવાનું ફળ પ્રેમ. ભગવાન રામ પ્રત્યે, કૃષ્ણ પ્રત્યે પ્રેમ થઈ જવો આ ભાગવત કથા શ્રવણ કરવાનું ફળ, વાસ્તવિક ફળ છે. આમ તો ભાગવત કથા શ્રવણ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, ધન સંપત્તિ, આરોગ્ય આ બધું વધે, પણ આ ભાગવતનું મૂળ ફળ નથી. શ્રીમદ ભાગવતનું મૂળ ફળ ભગવત પ્રેમ છે. ભક્તો, આ ભાગવત પ્રેમ ગ્રંથ છે અને આ 7 દિવસ પ્રેમ યજ્ઞ થવા જઈ રહ્યો છે. શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞ, આવું શાસ્ત્રોમાં લખ્યું છે. શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ તો ખરો જ, કારણ કે ભાગવત સાંભળવાથી જ્ઞાન મળે છે, પણ એની કરતા વધારે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ નહીં, પ્રેમ યજ્ઞ છે. અને આ પ્રેમ યજ્ઞમાં આપ સૌ પોતાના સમયની આહુતિ આપી રહ્યા છો. શ્રીમદ ભાગવતનું શ્રવણ એ જ વ્યક્તિ કરી શકે જેણે પુણ્ય કર્યા હોય, જેણે સુકૃતિ કરી હોય. ભગવાન રામચંદ્ર અયોધ્યાવાસીઓને કહે છે, પુણ્ય પુંજ બેનુ મિલ હીન સંતા, પુણ્ય પુંજ બિનુ મિલ હીન સંતા, સત સંગતિ સમ શ્રુતિ કરં, સત સંગતિ શ્રુતિ કરં. ચૌદ વર્ષ વનવાસમાં રહી અખિલ બ્રહ્માંડ નાયક મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ અયોધ્યામાં પાછા ફરે,
અને 14 વર્ષ સુધી અયોધ્યામાં એ અવધવાસીઓના ઘરે દીપક પ્રજ્વલિત નહોતા થયા. અને જ્યારે ભગવાન રામચંદ્ર 14 વર્ષ પછી પાછા ફરે, 14 વર્ષમાં જેટલા દીવા ન સળગાવવામાં આવ્યા એટલા એક દિવસમાં 14 વર્ષના દીવા અયોધ્યાના વાસીઓએ પ્રજ્વલિત કર્યા. માટે દિવસનું નામ થયું દિવાળી કે પછી દીપાવલી. અયોધ્યાના રાજા થયા અન ભગવાન રામચંદ્ર અવધવાસીઓને ઉપદેશ આપતા કહે છે કે હે અવધવાસીઓ, પુણ્ય પુંજ બિનુ મિલહીન સંતા, આ સંસારમાં સૌથી દુર્લભ વસ્તુ સાધુ સંગ, સાધુઓની સંગતિ, મહાત્માઓની સંગતિ સૌથી દુર્લભ, સૌથી દુર્લભ. નારદ મુનિ નારદ ભક્તિ સૂત્રમાં લખે, સત્સંગમ દુર્લભમ. શાસ્ત્રના સમસ્ત સિદ્ધાંતોને સૂત્ર રૂપમાં નારદ મુનિ લખતા કહે છે નારદ ભક્તિ સૂત્રમાં, સત્સંગમ દુર્લભમ. સત્સંગ અત્યંત દુર્લભ છે. આ દુનિયાની દુનિયાવી વસ્તુઓ તમને આસાનીથી પ્રાપ્ત થઈ શકે, બહુ સરળતાથી મળે, પણ સત્સંગ બધાને નથી મળતો, અત્યંત દુર્લભ. અને આવો દુર્લભ સત્સંગ જો જેને પ્રાપ્ત થઈ ગયો ત્યારે નારદ મુનિ લખે, સત્સંગમ દુર્લભમ, પણ જો આવો સત્સંગ કોઈને મળી જાય તો અમોઘમ. તો પછી સત્સંગ ફળ આપ્યા વગર ન રહી શકે. ફળ મળે જ. ભગવાન રામચંદ્ર કહે છે પૂર્વ જન્મમાં બહુ પુણ્ય કર્યા હોય ત્યારે આવો સત્સંગ મળે છે, અને આવો સત્સંગ પ્રાપ્ત કરી વ્યક્તિ સંસારના સમસ્ત દુઃખોથી મુક્ત થઈ ભગવાનના ધામ વૈકુંઠને પ્રાપ્ત કરે છે. અને ભક્તો, આપણા જીવનમાં કદાચ ગમે એટલું ધન હોય, ગમે એટલું રૂપ હોય, ગમે એટલું બળ હોય, ગમે એટલું સામર્થ્ય હોય, પણ જો સત્સંગ ન હોય તો મારો ગોસ્વામી જે લખે છે, એ બિન સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા તવ સુલભ ન સોય. બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોય. બિન સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા તવ સુલભ ન સોય. બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોય. બિન સત્સંગ વિવેક ન હોય, સત્સંગ વગર વિવેક નથી થતો. આપણી પાસે ગમે એટલું ધન હોય પણ એ ધન વાપરવાનો વિવેક ન હોય તો એ ધન મેરા પછી નરકની પ્રાપ્તિ કરાવે. ગમે એટલું જ્ઞાન હોય પણ વિવેક ન હોય તો, ગમે એટલું સુંદર રૂપ હોય પણ વિવેક ન હોય તો, વિવેકની આવશ્યકતા છે. અને આવો વિવેક માત્ર સત્સંગથી પ્રાપ્ત થાય છે. અને સત્સંગ
જ્યારે બહુ પુણ્ય કર્યા હોય, બહુ સુકૃતિ કરી હોય ત્યારે સત્સંગ મળે, અને સત્સંગ મળ્યા પછી કે છે સત્સંગમાં ભાગવત કથાનું શ્રવણ કરવાનો મોકો મળે છે. સત્સંગનું ફળ છે ભાગવત. અને બીજા શબ્દોમાં જ્યાં ભાગવત થતું હોય, જ્યાં ભગવત ચર્ચા ભગવત વાર્તા થતી હોય એનું નામ જ સત્સંગ. નહીં તો આ સંસારમાં સત્સંગના નામે ઘણી બધી વસ્તુઓ થતી હોય છે. સત્સંગ, સતનો અર્થ થાય સત્ય. શ્રી વેદવ્યાસ મુનિ ભાગવતના પ્રથમ શ્લોકમાં લખે સત્યમ પરમ ધીમહિ. આ સંસારમાં પરમ સત્ય ભગવાન ઈશ્વર છે. સત એટલે ઈશ્વર. જ્યાં ઈશ્વરની ચર્ચા થતી હોય, જ્યાં ઈશ્વરની વાર્તા થતી હોય, જ્યાં ઈશ્વરની કથા થતી હોય એનું નામ સત્સંગ. તો પરમ સૌભાગ્ય કે આવો સુંદર સત્સંગ આપણા જ બુધેલ ગામમાં આપણને પ્રાપ્ત થયો. ગોસ્વામી તુલસીદાસજી રામચરિત માનસમાં લખે છે કે આ સત્સંગ એક બહુ મોટું તીર્થ છે. મોદ મંગલમય સંત સમાજો, મોદ મંગલમય સંત સમાજો, જો જગ જંગમ તીરથ રાજો, જો જગ જંગમ તીરથ રાજો. આ સત્સંગ તીર્થ છે ભક્તો. એક તીર્થ આપણે બધા જાણીએ છે કે આ સમસ્ત તીર્થોનો રાજા તીર્થરાજ પ્રયાગ, બધા તીર્થોનો રાજા છે. જ્યાં ગંગા યમુના સરસ્વતી ત્રિવેણી સંગમ છે. પણ ભક્તો ઈ પ્રયાગમાં, ઈ તીર્થરાજ પ્રયાગમાં જવું હોય તો સમય નીકાળવો પડે. 4 મહિના પહેલા ટ્રેનની ટિકિટ લેવી પડે, અને ટિકિટ લઈ ટ્રેનમાં બેસો, સમયસર પ્રયાગ પહોંચો, અને શ્રદ્ધાથી તમે ત્યાં સ્નાન કરો તો ફળ મળે, અન્યથા ફળ ન મળે. જો પવિત્ર થવું હોય તો તીર્થરાજ પ્રયાગમાં જવું પડે. પણ ધન્ય છે સત્સંગ રૂપી તીર્થ, જવું નથી પડતું. આ સત્સંગ ચાલતા ચાલતા આપણી પાસે, આપણા ઘરે આવી ચૂક્યો છે, આપણા ગામમાં. તમે કદાચ પ્રશ્ન કરો કે એ તીર્થ પ્રયાગમાં ત્રિવેણી સંગમ, ત્રણ નદી છે ગંગા યમુના સરસ્વતી, આ સત્સંગમાં કઈ નદી છે? પ્રયાગમાં ત્રણ નદી વહે, ગંગા યમુના સરસ્વતી, આ સત્સંગમાં પણ ત્રણ નદી વહે છે. અને એ નદી છે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની નદી. તીર્થરાજ પ્રયાગમાં જે ગંગા વહે છે, ઈ ગંગા ભગવાનના ચરણોથી દૂર જઈ રહી છે. ગંગાજળ ભગવાનના ચરણોને સ્પર્શ કરી સમુદ્ર તરફ જઈ રહ્યું છે. પણ સત્સંગમાં ભક્તિરૂપી ગંગા જે વહે છે એ ભગવાનના ચરણોની નિકટ જઈ રહી છે. તીર્થરાજ પ્રયાગમાં જે ગંગા વહી રહી છે એ ગંગા જળને શિવજી પોતાના મસ્તક પર ધારણ કરે છે.
तीर्थराज प्रयागनी गंगा ने शिवजी मस्तक पर धारण करे, पण आ सत्संग मा जे भक्ति रूपी गंगा वहे छे एने शिवजी पोताना हृदय मा धारण करे छे। माटे प्रयाग करता पण श्रेष्ठ छे आ सत्संग। जो जग जंगम तीरथराज, आ सत्संग चालतो फिरतो प्रयाग छे। आ एक तीर्थ छे भक्तो, आजे आपणुं गाम गाम नथी रह्युं, तीर्थ थई चुक्युं छे। तीर्थ है सात दिवस सुधी आ तीर्थ मां, आ तीर्थ रूपी सत्संग मां बैठी आपणे बधा ભાગવત કથાનું શ્રવણ કરશું। આ ભાગવત કથાનું શ્રવણ કરતા અમારા ગૌડીય સંપ્રદાયના આચાર્ય કવિરાજ ગોસ્વામી ભગવાનની વિશુદ્ધ લીલા ચૈતન્ય ચરિતામૃતમાં બે ચોપાઈ લખે છે। આ સુંદર બે ચોપાઈનો આશ્રય કરી, આ બે પયારનો આશ્રય કરી, આ બે ચોપાઈના આશ્રયમાં રહી સાત દિવસ સુધી ભાગવત કથાનું શ્રવણ કરશો। સુંદર ચોપાઈ છે, આપ સૌ ધ્યાનથી સાંભળો અને મારી પાછળ ગાઓ। ભજને ર મધ્યે શ્રેષ્ઠ નવવિધ ભક્તિ, ભજને ર મધ્યે શ્રેષ્ઠ નવવિધ ભક્તિ, ભજને ર મધ્યે શ્રેષ્ઠ નવવિધ ભક્તિ, કૃષ્ણ પ્રેમ કૃષ્ણ દીતે ધરે તાર મધ્યે સર્વશ્રેષ્ઠ નામ સંકીર્તન, બહુ સરળ છે, સર્વ ગાને કા પ્રયાસ કીજે, નામ સંકીર્તન જેતાણી પરિવારે બહુ સુંદર કથાનું આયોજન કર્યું અને હું ખુશ થયો। લોકો ભાગવત કથાનું નિમંત્રણ કરવા માટે કંકોત્રી બનાવે, પણ આમણે બહુ સુંદર કેલેન્ડર બનાવ્યા અને કેલેન્ડરમાં ચૈતન્ય મહાપ્રભુ પાર્ષદો સાથે સુંદર સંકીર્તન કરી રહ્યા છે। જે દિવસે મારા હાથમાં આ નિમંત્રણ પત્રિકા આવી, એ જ દિવસે મારા મનમાં બે ચોપાઈ ફરતી રહી કે જ્યારે બુદેલ ગામમાં કથા પ્રારંભ થશે તો આ બે ચોપાઈનો આશ્રય કરી, નામ સંકીર્તનનો આશ્રય કરી ભાગવત કથાનું શ્રવણ કરશું। કહે છે
तार मध्ये सर्वश्रेष्ठ नाम संकीर्तन निरपराध नाम है ते हय प्रेम दा निरपराध नाम है ते हय प्रेम निरपराध नाम है रे भजने ચોપાઈનો અર્થ એમનો ભાવાર્થ અને ભાગવતજીની મહિમા બપોરના સત્રમાં સાંભળશું. સમય થઈ ચૂક્યો છે. શ્રીમદ ભાગવત કથાના પ્રથમ દિવસ પ્રથમ સત્રનો વિરામ આપું. ત્યાર પહેલા 2 મિનિટ નામ સંકીર્તન કરીએ. પધારેલ સમસ્ત ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા છે. જેટલી મહિમા ભાગવત કથા સાંભળવાની છે એટલી જ મહિમા ભગવત પ્રસાદ ખાવાની છે. પ્રસાદનો અર્થ પ્ર એટલે પ્રભુ, સા એટલે સાક્ષાત, અને દ એટલે દર્શન. પ્રભુનો સાક્ષાત દર્શન એટલે પ્રસાદ. અને ઘણીવાર પ્રસાદ શબ્દ સાંભળીએ તો આપણને એમ થાય કે આ બસ હાથમાં શીરો કે કંઈક રેવડી દાણા આપશે. પણ અમારા ઇસ્કોનમાં પ્રસાદ એટલે પેટ ભરીને ખાવું. પ્રસાદ કે છે થોડોક પણ જો પ્રસાદ આરોગવામાં આવે, સમસ્ત ઇન્દ્રિયો શુદ્ધ થાય, મન શુદ્ધ થાય. માટે આપ સૌ શ્રોતાઓને નિવેદન, એટલે આપ સૌ પ્રસાદ લઈને જજો. આવો 2 મિનિટ નામ સંકીર્તન કરી આ સત્રને વિરામ આપીએ. બપોરનું સત્ર 3 વાગે પ્રારંભ થશે. રોજ 2 સત્રમાં કથા થશે, સવારે 9 થી 12 અને બપોરે 3 થી 6. હરે રામ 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 સીતારામ રામ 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 હરે રામ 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 સીતારામ રામ રામ હરે રામ રામ ગાઈએ.
हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम राम हरे राम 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 हरे राम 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 सीता राम राम हरे राम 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 सीता राम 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 सीता राम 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 हरे राम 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 सीता राम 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 सीता राम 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 भाव से सीता राम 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 राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम राम राजा राम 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 सीता राम राम राजा राम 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 सीता राम राजा राम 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 सीता राम राम राजा राम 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 सीता राम हरे राम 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 सीता राम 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 रामचंद्र भगवान की कृष्णचंद्र भगवान की ग्रंथ राज श्रीमद भागवतम महापुराण की जय श्रील प्रभुपाद की जय जय श्री राधे जय जय श्री राधे जय जय श्री राधे